હેલો નમસ્કાર ફ્રેન્ડ્સ, હું છું મિતા. આજે આપણે એક ડ્રાય નાસ્તા રેસીપી ભાખરવડી બનાવીશું. માર્કેટમાં મળે છે તેવી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ પોકેટ ભાખરવડી અને સાથે મિની ભાખરવડી આજે આપણે ઘરે બનાવીશું. આ બંને ભાખરવડી ખૂબ જ સરળતાથી બની જાય છે અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. તો દિવાળી જેવા તહેવારોમાં આ ભાખરવડી બનાવીને તમે મહેમાનોને સર્વ કરી શકો છો. આજે આપણે ભાખરવડીને ફરસી પૂરીમાં મર્જ કરી અને ફરસી ભાખરવડી બનાવીશું. એટલે ફરસી પૂરીનો લોટ બાંધી અને તેમાં ભાખરવડીનો મસાલો સ્ટફિંગ કરીશું. તો એના માટે અહીં મેં 250 ગ્રામ જેટલો મેંદો લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તો મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. સાથે 2 પિંચ જેટલી હિંગ એડ કરીએ. સાથે સારા ડાયજેશન અને ટેસ્ટ માટે 1/2 ટીસ્પૂન જેટલો અજમો પણ મિક્સ કરીએ. અને ભાખરવડીને એકદમ ફરસી બનાવવા માટે હું અહીંયા મોણ તરીકે 1/4 કપ અરાઉન્ડ 4 ટેબલસ્પૂન જેટલું ઘી મિક્સ કરું છું. અહીં તમે ઘીની બદલે તેલ પણ મિક્સ કરી શકો છો. ભાખરવડી માટેનો લોટ આપણે જે પરોઠા માટેનો લોટ બાંધતા હોઈએ છીએ તેવો જ લોટ બાંધીને તૈયાર કરીશું. તો અહીં જરૂરિયાત મુજબનું થોડું પાણી મિક્સ કરતા જઈશું અને પરોઠા જેવો લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈએ. દિવાળી જેવા તહેવારોમાં પોકેટ અને મિની ભાખરવડી તમે ઘરે બનાવશો તો ખૂબ જ સરળતાથી બની જાય છે અને બનાવવામાં બિલકુલ સમય પણ નથી લાગતો. ભાખરવડી બનાવવા માટે પાતળી રોટલી બનાવીને તૈયાર કરવાની હોય છે, તો એ પ્રમાણેની લોટની આપણે કન્સિસ્ટન્સી રાખીશું. લોટ બંધાઈ જાય પછી આપણે અડધી કલાક માટે લોટને રેસ્ટ આપીએ અને ત્યાં સુધી આપણે ભાખરવડી માટેનો મસાલો તૈયાર કરી લઈએ. અને આટલો લોટ બાંધવામાં 3/4 કપ જેટલું પાણી વપરાયું છે. ભાખરવડીનો મસાલો આપણે મિક્સરની જે સૌથી નાની જાર આવે છે તેમાં બનાવીશું. સૌથી પહેલાં મિક્સર જારમાં 1 ટેબલસ્પૂન જેટલા સૂકા ધાણા, 1 ટેબલસ્પૂન જેટલું જીરું અને 1 ટેબલસ્પૂન જેટલા તલ મિક્સ કરીએ. આ દરેક વસ્તુ મેં કાચી શેક્યા વગરની જ લીધી છે અને સાથે જ આપણે 1 ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી પણ મિક્સ કરીએ. 1 ટેબલસ્પૂન જેટલું કોપરાનું છીણ મિક્સ કરીએ. હવે સૌથી પહેલાં બધું જ ક્રશ કરીને ફાઇન પાવડર બનાવી લઈએ. પછી આપણે તેમાં મસાલા મિક્સ કરીશું. તો આ રીતે ક્રશ કરીને ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે અને હવે આપણે તેમાં ડ્રાય મસાલા મિક્સ કરીશું. ભાખરવડીનો ટેસ્ટ થોડો ખટમીઠો હોય છે, ગળપણ અને ખટાશ બંને પડતા હોય છે. તો 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરીએ. મેં અહીંયા 1 ટીસ્પૂન કરતાં થોડું ઓછું મીઠું મિક્સ કર્યું છે. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીએ. વધારે સ્પાઇસી ખાવીએ તો થોડું વધારે મરચું લઈ લેવાનું. સાથે 1/2 ટીસ્પૂન જેટલા ગરમ મસાલા મિક્સ કરીએ. હવે ફરી એકવાર મિક્સરને ચર્ન કરી લઈએ જેથી બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ રહ્યા છો મેં અહીંયા એકદમ ફાઇન પાવડર બનાવી લીધો છે. આમાં તમે થોડું શેકેલું બેસન પણ મિક્સ કરી શકો છો. આ મસાલો બનાવીને તમારે થોડો ટેસ્ટ કરી લેવાનો. તમારી ચોઈસ કે ટેસ્ટ મુજબ તમે કોઈ પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં વધારે કે ઓછું કરી શકો છો. અહીં ભાખરવડી તમે 2 રીતે બનાવીને તૈયાર કરી શકો છો. રોટલી વણી તેની પર આંબલીનો પલ્પ લગાવી અને પછી આ મસાલો પાથરીને ભાખરવડી બનાવી શકાય છે. અને જો એ રીતે ન બનાવી હોય તો મસાલામાં જ અહીંયા આપણે 1 ટીસ્પૂન જેટલા આમચૂર પાવડર મિક્સ કરી દઈએ. અને ભાખરવડી બનાવતી વખતે રોટલી પર બ્રશ વડે પાણી લગાવી દેવાનું અને પછી આ મસાલો લગાવી દેવાનો. તો બંને રીતે ભાખરવડી બનાવશો તો ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો ભાખરવડીનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે લોટને જોઈ લઈએ. અહીં આપણે ઠંડા પાણીથી લોટ બાંધ્યો છે અને ઘીનું મોણ નાખ્યું છે એટલે લોટ થોડો કઠણ થઈ જશે. આ રીતે 2 થી 3 મિનિટ માટે તેને મસળી લેશો એટલે તેને સરળતાથી તમે વણી શકશો. સૌથી પહેલાં આપણે મિની ભાખરવડી બનાવીએ. તો એના માટે એક પાતળી રોટલી વણીને તૈયાર કરી લઈએ. હવે આ રીતે પાતળી રોટલી વણીને તૈયાર કરી લીધા પછી જ્યારે ભાખરવડી બનાવીએ તળીએ ત્યારે અંદરથી તે કાચી ના રહે તેનું પણ ધ્યાન રાખવાનું. એટલા માટે હવે આ રોટલીને આખો રોલ નહીં બનાવીએ પણ કાપીને તેના 2 ભાગ કરીશું.
આ રીતે રોટલીને વચ્ચેથી કાપીને તેના 2 ભાગ કરી અને પછી ભાખરવડી બનાવશો તો એના લેયર થોડા ઓછા બનશે અને ભાખરવડી અંદરથી કાચી પણ નહીં રહે. હવે રોટલી પર મસાલો સરસ રીતે ચોંટે એટલા માટે બ્રશની મદદથી આ રીતે પાણી લગાવી લેવાનું અને મસાલાને આ રીતે પાથરી દેવાનો છે. અને ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે કિનારી પર મસાલો નથી લગાવવાનો. કિનારાનો ભાગ આ રીતે તમે થોડો કોરો રાખશો તો ભાખરવડી સીલ કરવામાં બિલકુલ તકલીફ નહીં પડે. હવે મસાલો લગાવી લીધા પછી બંને છેડા આ રીતે પકડી અને એકદમ ટાઈટ રોલ વાળીને તૈયાર કરી લઈએ. અહીં એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ભાખરવડી બરોબર સીલ થવી જોઈએ. કિનારી પર પાણી વધારે લગાવીને તેને સરખી પ્રેસ કરી લેવાની જેથી તેલમાં તળતી વખતે તે છૂટી ના પડી જવી જોઈએ. હવે તમારી ચોઈસ પ્રમાણે એકદમ નાની કે પછી મીડિયમ સાઇઝની ભાખરવડી કાપીને તૈયાર કરી લેવાની. અહીં મેં મિની ભાખરવડી બનાવીને તૈયાર કરી છે. તો આ રીતે આપણે અડધી ભાખરવડી મિની બનાવીશું અને અડધી ભાખરવડી આપણે પોકેટ ભાખરવડી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણી મિની ભાખરવડી તૈયાર છે. રોલિંગ બોર્ડને એકવાર સાફ કરી દઈએ અને હવે આપણે પોકેટ ભાખરવડી બનાવીએ. પોકેટ ભાખરવડી બનાવવા માટે સૌથી પહેલાં એક સરખી 2 રોટલી વણીને તૈયાર કરી લઈએ. પોકેટ ભાખરવડી માટે મેદાની આ રોટલીને આપણે રોટલી કરતાં થોડીક જાડી અને પરોઠા કરતાં થોડીક પાતળી વણી લેવાની છે. હવે આ જ સાઇઝની બીજી એક રોટલી વણીને પણ તૈયાર કરી લઈએ. ફરસી પૂરી અને ભાખરવડી એ બંનેનું કોમ્બિનેશન કરીને બનાવેલી આ પોકેટ ભાખરવડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બંને રોટલી વણીને તૈયાર થઈ જાય પછી સૌથી પહેલાં બ્રશ વડે આની પર પાણી લગાવી દઈએ. પાણી લગાવીને પછી મસાલો પાથરીશું તો મસાલો સરસ રીતે સ્ટીક થઈ જશે. હવે આ રીતે પાણી લગાવી લીધા પછી આપણે જે ભાખરવડીનો મસાલો તૈયાર કરીને રાખ્યો છે લગભગ 2 ટીસ્પૂન જેટલો આપણે મસાલો આની પર પાથરી અને સરસ રીતે સ્પ્રેડ કરી લઈએ. તમારા ટેસ્ટ મુજબ અહીં તમે થોડો વધારે મસાલો પણ પાથરી શકો છો. હવે જે બીજી રોટલી તૈયાર કરીને રાખી છે તેની પર પણ બ્રશ વડે પાણી લગાવી દઈએ. પોકેટ ભાખરવડી બનાવતી વખતે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે રોટલીના બંને પડની વચ્ચે મસાલો સરસ રીતે સ્ટીક થઈ જવો જોઈએ. એને જ્યારે આપણે તળીએ ત્યારે રોટલી ફૂલવી ના જોઈએ અને મસાલો બહાર ના નીકળી જવો જોઈએ. રોટલીના બંને પડ વચ્ચે મસાલો સ્ટફિંગ કર્યા પછી આ રોટલીને ફરી એકવાર આપણે વણી લઈએ. આ રીતે વણી લેવાથી મસાલો સરસ રીતે અંદર સ્ટીક થઈ જશે. જ્યારે પોકેટ ભાખરવડીને તેલમાં તળીએ ત્યારે એના બંને પડ પણ છૂટા ના પડી જવા જોઈએ. એટલા માટે મસાલો ફિલ કર્યા પછી એકવાર આ રીતે રોટલીને વણી લેવાની. એકવાર ટર્ન કરીને પાછળની સાઈડથી પણ આપણે વણી લઈએ. સરસ રીતે વણી લીધા પછી આપણે તેને કટ કરી લઈએ. સૌથી પહેલાં ચારે બાજુથી કટ મારીને આપણે તેને સ્ક્વેર બનાવી લઈએ. કટિંગ કર્યા પછી જે વેસ્ટ નીકળે ચારે બાજુથી તેને આ રીતે રોલ કરીને તેની પણ ભાખરવડી બનાવી લેવાની. હવે આ રીતે એક મોટો સ્ક્વેર તૈયાર કરી લીધા પછી લગભગ 1.5 થી 2 ઇંચ જેટલા કાપા મૂકી અને નાની નાની પોકેટ ભાખરવડી આ રીતે તૈયાર કરી લેવાની છે. હવે આપણી પોકેટ ભાખરવડી બનીને તૈયાર છે.
ખૂબ જ સરસ રીતે સ્ટીક થઈ ગઈ છે, પણ તેલમાં તળીએ ત્યારે છૂટી ના પડે એટલા માટે બંને બાજુ આપણે ફોકની મદદથી કાણા પાડીશું. ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે એક બાજુથી તમે કાણા પાડશો તો નહીં ચાલે, બંને બાજુ ફોકની મદદથી કાણા પાડવા પડશે, નહીંતર ભાખરવડી ફૂલશે પણ ખરી અને છૂટી પણ પડી જશે. આપણે પોકેટ અને મિની બંને ભાખરવડી વણીને તૈયાર કરી લીધી. હવે આપણે તેને તળી લઈએ. સૌથી પહેલાં આપણે મિની ભાખરવડી તળીએ. અહીં તેલ બરોબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી અને પછી ભાખરવડીને તળવાની છે. મીડિયમ ફ્લેમ પર ભાખરવડીને તળીશું એટલે અંદરથી એના લેયર્સ કાચા નહીં રહે અને એકદમ ક્રિસ્પી પણ બનશે. તો અહીં આપણે જોઈ રહ્યા છે કે ભાખરવડી સરસ તળાઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બની ગઈ છે અને તેનો કલર પણ સરસ ડાર્ક બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે તેને તેલની બહાર લઈ લઈએ. આ ભાખરવડી એકદમ સોફ્ટ બની છે, ફરસી પૂરી જેવી, પણ માર્કેટમાં મળે છે એવી થોડી કડક બનાવી હોય તો તમે જ્યારે લોટ બાંધો ત્યારે તેમાં મોઈનનું પ્રમાણ તમારે થોડું ઓછું કરી દેવાનું. મિની ભાખરવડી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે પોકેટ ભાખરવડી તળી લઈએ. આ ભાખરવડી તળી લીધા પછી ઠંડી પડી જાય એ પછી તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને લગભગ 1 મહિના માટે સ્ટોર કરી શકો છો. તે બિલકુલ બગડતી નથી. મિની અને પોકેટ બંને ભાખરવડી બનાવતી વખતે ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે મિની ભાખરવડી વણો ત્યારે એને સરખી રીતે સીલ કરી દેવાની અને પોકેટ ભાખરવડી બનાવો ત્યારે રોટલીના બંને પડ સરસ રીતે સ્ટીક થઈ જવા જોઈએ. એને જ્યારે તેલમાં તળો ત્યારે છૂટા ના પડી જવા જોઈએ. બસ આટલી જ બાબતોનું ધ્યાન રાખવાનું છે. તો તમે પણ માર્કેટમાં મળે છે તેવી જ સરસ ભાખરવડી ઘરે બનાવી શકશો. પોકેટ ભાખરવડી પણ સરસ રીતે ક્રિસ્પી બની ગઈ છે અને તેનો કલર પણ સરસ આવે છે. તો આપણે તેને તેલની બહાર લઈ લઈએ. ફ્રેન્ડ્સ, આ ચટપટી ડ્રાય સ્નેક્સ રેસીપી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે જરૂરથી શેર કરજો. રેસીપી પસંદ આવે તો બીજી આવી અનેક રેસીપીસ જોવા માટે ચેનલ અનસોલિડ ફૂડ્સને સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ કરતી વખતે બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો જેથી અમારા નવા અપડેટ સતત તમને મળતા રહે. એક નવી રેસીપી સાથે ફરી ચોક્કસ મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.